वाह क्या सीन है, वाह क्या सीन है। हारे जोया मदन मोहन महाराज रे रूड़ा धोले राधा में स्टाइल है बाबू भैया राजू का स्टाइल। હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ। આજના વિડીયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છે માખણના ભજીયા। માખણના ભજીયા ભગવાન શ્રી સ્વામિનારાયણ જ્યારે પોતાના ભક્તની ઘરે અચાનક પધાર્યા હતા। મિત્રો આપણા કાઠિયાવાડની અંદર એક કહેવત છે કે મહેમાન અને વરસાદ અચાનક જ આવે છે, એનું કોઈ ઠામ ઠેકાણું નથી હોતું। મિત્રો એમ ભગવાન શ્રી સ્વામિનારાયણ પણ ભક્તની ઘરે અચાનક પધાર્યા અને ફૂલબાઈ બાએ એટલા પ્રેમ અને હેતથી માખણના ભજીયા કર્યા હતા, બનાવ્યા અને ભગવાનને ખવડાવ્યા હતા। મિત્રો પહેલાના જમાનાની અંદર તો મિત્રો બધાના ઘરે દૂધાણા હતા, ગાયો ભેંસો, જેમ કે દૂધ અને છાશ અને માખણ હોય છે। મિત્રો એટલે ભગવાનની માટે એટલા પ્રેમ અને હેતથી માખણના ભજીયા ફૂલબાઈ બાએ ખવડાવ્યા અને ભગવાને જમ્યા હતા। મિત્રો તો ચાલો આપણે બનાવીએ માખણના ભજીયા। તો ચાલો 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 મિત્રો, ए गाड़ी स्टार्ट कर। चल चप्पल छूट गया। તો સૌપ્રથમ મિત્રો આપણે આજે બનાવવા જઈ રહ્યા છે માખણના ભજીયા। તો એમની માટે મેં અહીંયા સૌપ્રથમ લઈ લીધું છે માખણ, જે ઘરનું માખણ છે, આપણે બાર ડેરીનું પણ માખણ લઈ શકીએ છીએ મિત્રો। ત્યારબાદ મેં અહીંયા લીધા છે બાફેલા બટાકા, જેને મેં બાફી અને છીણી લીધા છે મિત્રો। ત્યારબાદ મેં અહીંયા લીધું છે ચણાનો લોટ મિત્રો। ત્યારબાદ મેં અહીંયા લીધા છે લીલા ધાણા। હવે થોડી ખાંડ લઈ લઈએ। ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ, ત્યારબાદ ધાણા જીરું, ત્યારબાદ ગરમ મસાલો। હવે પછી આપણે સૂકા મરચાં છે, જેને મેં ક્રશ કરી લીધા છે, ચીલી ફ્લેક્સ, ત્યારબાદ મીઠું સ્વાદ પ્રમાણે, ત્યારબાદ વરિયાળી અને ત્યારબાદ લીંબુનો રસ। હવે પછી થોડા કાજુ અને દ્રાક્ષના ટુકડા મિત્રો। તો ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ। સૌપ્રથમ મિત્રો આપણે માખણના ભજીયા બનાવી રહ્યા છીએ મિત્રો। તો એમની માટે મેં અહીંયા માખણ લઈ લીધું છે, એના નાના નાના બોલ્સ વાળી લઈ તો મિત્રો આપણા જે બધા માખણના બોલ્સ છે તે બની ગયા છે અને હવે આપણે ફ્રીજની અંદર એમને મૂકી દઈએ, કેમ કે બહાર જો રહેશે તો માખણ પીગળી જશે મિત્રો। ફ્રીજની અંદર મૂકી દઈએ, 2 મિનિટ જેટલા મૂકી અને બધો મસાલો આપણો રેડી થઈ જાય પછી આપણે એમને બહાર લઈ લઈએ। તો મિત્રો આપણા બોલ્સ રેડી થઈ ગયા છે અને હવે આપણે બનાવવા જઈ રહ્યા છે બટાકાનો માવો। એમના પણ આપણે બોલ્સ બનાવવાના છે મિત્રો। તો એમની માટે મેં અહીંયા 5 નંગ બટાકા લીધા છે, જેને બાફી લીધા છે। આપણે આગળ જે વાત થઈ બાફી અને છીણી લીધા છે તે લઈ લઈએ આપણે। ત્યારબાદ મિત્રો અહીંયા ધાણા જીરું લીધું છે 1 ચમચી જેટલું, ત્યારબાદ લીલા ધાણા લીધા છે મિત્રો 2 ચમચી જેટલા, ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ લીધી છે 1 ચમચી, ત્યારબાદ મીઠું જે લીધું છે આપણે સ્વાદ પ્રમાણે મિત્રો। હવે પછી આપણે ગરમ મસાલો લીધો, ત્યારબાદ આપણે ચીલી ફ્લેક્સ લીધા છે મિત્રો 1 ચમચી જેટલા, ત્યારબાદ લીલી વરિયાળી લીધી છે 1 ચમચી જેટલી, ત્યારબાદ આપણે કાજુ અને દ્રાક્ષના ટુકડા લીધા છે મિત્રો 1 ચમચી જેટલા, ત્યારબાદ થોડો લીંબુનો રસ લીધો છે મિત્રો, ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે થોડી ખાંડ લીધી છે મિત્રો। હવે આ બધા મિશ્રણને આપણે મિક્સ કરી લઈએ મિત્રો અને સારા એવા આપણે બોલ્સ વાળી લઈએ। તો ત્યાર પછી મિત્રો આપણે હળદર લઈ લઈએ। તો મિત્રો આપણા જે બટાકાનો માવો હતો એ મિક્સ કરી લીધો છે અને હવે આપણે એમના ગોળા વાળી લઈએ। આવી રીતે આપણે જે માખણના ગોળા છે આવી રીતે આપણે વાળી દીધા મિત્રો। હવે આની અંદર આપણે આ એક માખણ જે છે તેમને મૂકી દેવાનું અને આને પછી આવી રીતે ગોળ ગોળ માખણ જે છે તેને અંદર પેક કરી લેવાનું એકદમ મિત્રો।
ગોકુળની અંદર કોઈ પણ એવી જગ્યા બાકી નથી કે જ્યાં માખણની ચોરી નહીં કરી હોય મિત્રો. કેમ કે ભગવાન શ્રી કૃષ્ણને માખણ ખૂબ જ પ્રિય હતું મિત્રો. આજે આપણે નાના બાળકોને કેમ બર્ગર અને પીઝા પસંદ હોય છે મિત્રો, એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણને માખણ ખૂબ જ પસંદ હતું મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણની જે આપણે વાતો કરીએ એટલી ઓછી પડી જાય મિત્રો, કેમ કે ભગવાન શ્રી કૃષ્ણને તો એટલી અનેક લીલાઓ કરેલી છે. તો આપણા જે માખણના બોલ્સ છે તે બધા બની ગયા છે મિત્રો. આવી રીતે મેં વાળી લીધા છે ગોળા મિત્રો. તો સૌપ્રથમ મિત્રો આપણે ગેસને શરૂ કરી લઈએ અને આ તેલ આપણે 5 મિનિટ માટે ગરમ થવા મૂકી દઈએ. હવે આ તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ચણાના લોટનું બેટર રેડી કરી લઈએ મિત્રો. તો ચાલો મિત્રો બેટર શરૂ કરી દઈએ. તો મિત્રો આપણું જે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ચણાના લોટનું બેટર બનાવી લીધું. તે મેં અહીંયા લીધો છે 1 વાટકા જેટલો ચણાનો લોટ મિત્રો. લોટને મેં ચાળી લીધો છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે મિત્રો. થોડું થોડું પાણી લેતા જાવું અને આપણે બેટરને રેડી કરતા જાવું મિત્રો. તો મિત્રો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બેટર છે એમને અંદર નાખી અને ચેક કરી લઈએ. આપણું તેલ આવી ગયું છે. તો આપણું જે તેલ છે તે એકદમ પરફેક્ટ આવી ગયું છે મિત્રો. હવે 1 ચમચી જેટલું આપણે તેલ લઈએ અને બેટરની અંદર આપણે મિક્સ કરી દઈએ. તેલ લેવાથી બેટરમાં મિક્સ કરવાથી આપણા મિત્રો જે ગોટા છે તે એકદમ પોચા બનશે મિત્રો, સોફ્ટ બનશે અને જેમના તેલ નહીં રહે ગોટામાં જ્યારે બહાર કાઢશું. તો મિક્સ કર્યું છે. હવે આપણે એક એક ગોટો અંદર મિક્સ કરી અને તેલમાં મૂકવા મળીએ મિત્રો. તો મિત્રો રેડી છે આપણા માખણના ગોટા મિત્રો. હવે આપણે જે ગળે એટલે આવી રીતે માખણ જે છે તે ઓગળીને બહાર નીકળે. જો તમારા ઘરમાં તમારા બાળકોને માખણ ન પસંદ આવતું હોય મિત્રો તો એક વખત આ બાળકોને જરૂરથી ખવડાવજો મિત્રો. કેટલા સરસ શાનદાર જાનદાર અને એકદમ મજેદાર ગોટા બન્યા છે મિત્રો. તો મારી રેસીપીને એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરો મિત્રો. જોયું ને મિત્રો કેટલા સરળ અને ઈઝી તરીકેથી બનાવ્યા આપણે માખણના ભજીયા મિત્રો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય મિત્રો તો સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે. વિડીયો જોઈને ચાલ્યું નથી જવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે કેમ કે એકદમ ફ્રીમાં છે મિત્રો. બેલ આઇકનને દબાવવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો અને એક લાઈક તો જરૂરથી બને છે મિત્રો. અને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો કે વિડીયોમાં તમને કેવું લાગ્યું મિત્રો. અને કાંઈ ન લખો તો થેન્ક યુ કરીને જણાવજો જેનાથી મને મોટિવેશન મળે મિત્રો. જય સ્વામિનારાયણ.